नमस्कार विद्यार्थी मित्रों, तमारो स्वागत छे ऑनलाइन सोल्यूशन चैनल में। तो राजकोट म्युनिसिपल कॉर्पोरेशन नी अंदर भर्ती आवी गई छे, जेम के जूनियर क्लार्क छे, फायर ऑपरेटर छे, जेवी अलग अलग नव पोस्ट माटे भर्ती आवी छे। तो आ बधी भर्ती माटे आपणे ऑनलाइन फॉर्म कई रीते भरवू एना विशे आपणे आ वीडियो नी अंदर जानकारी मेळवीशुं। कोई पण पोस्ट माटे तमारे फॉर्म भरवानुं थाय तो बधामां फॉर्म भरवानी सेम ज रीत छे। तो तमारे ज्यारे फॉर्म भरवानुं थाय ई पहेला एकवार वीडियो तमारे जोई लेवानो, जेथी फॉर्म भरो त्यारे तमने काई पण मुश्किली न पड़े। अने आ जे भर्ती आवी छे एनी डिटेल मां माहिती वाळो पण आपणे वीडियो बनावेलो छे, आपणी चेनल ऊपर तमने मळी रहेशे ने नीचे डिस्क्रिप्शन में लिंक अपेली है। हवे आपणे स्टेप बाय स्टेप जोता जावी के आनी अंदर आपणे ऑनलाइन फॉर्म कई रीते भरवू। तो फॉर्म भरवा माटे सौप्रथम वार गूगल में राजकोट म्युनिसिपल कॉर्पोरेशन टाइप करीने एंटर करी देवानुं। एटले पहेली ते साइट आवशे rmc.gov.in, एनी उपर क्लिक करी देवानुं। एटले आ रीतनो पेज खुलशे। हवे आ फॉर्म छे ई तमे फोनमांथी के कॉम्प्यूटरमांथी कोई पणमांथी भरी शकशो। फॉर्म भरवा माटे रिक्रूटमेंटनो ऑप्शन छे एनी उपर कर्सर राखशो एटले पहेलो ज ऑप्शन आवशे ऑनलाइन रजिस्ट्रेशन, एनी उपर क्लिक करी देवानी। एटले आ रीतनो पेज ओपन थई जशे। हवे आपणे ऑनलाइन फॉर्म भरवा माटे आ एक ऑप्शन आपेलो छे एप्लाय ऑनलाइन। तो आपणे जे पण पोस्ट माटे फॉर्म भरवानो थाय एनी सामे एप्लाय ऑनलाइन नो जे ऑप्शन छे एनी उपर क्लिक करी देवानी। એટલે આ રીતનું પેજ ઓપન થઈ જશે। હવે આપણે આ સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ કે કઈ રીતે આની અંદર માહિતી એન્ટર કરવી। તો આ જો સૌપ્રથમ છે વેકેન્સી નંબર, એટલે કે આપણે જેની અંદર ફોર્મ ભરવી એનો વેકેન્સી નંબર આવી જશે અને કઈ પોસ્ટ માટે ભરવી એનું નામ આવી જશે। આપણે જો આ જુનિયર ક્લાર્ક માટે ભરવી છે, હવે આ ઓપ્શન છે કેટેગરી એપ્લાય ફોર, હવે આની ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ ઓપ્શન જોવા મળશે। તમે ફિઝિકલ હેન્ડીકેપ કે એક્સ આર્મી મેન હોવ તો તમારી જે કેટેગરી હોય સિલેક્ટ કરવાની નથી, તમારે નીચે ઓપ્શન બે છે એ જ સિલેક્ટ કરવાના રહેશે। હજુ તમે ફિઝિકલ હેન્ડીકેપ હોવ અથવા એક્સ આર્મી મેન હોય તમે સિલેક્ટ કરશો તો નીચે કેન્ડિડેટ કેટેગરી સિલેક્ટ કરવાનો આવશે, એટલે કે તમારી જે કેટેગરી છે તમે એમથી સિલેક્ટ કરી શકશો। પણ તમે એક્સ આર્મી મેન કે ફિઝિકલ હેન્ડીકેપમાં ન આવતા હો તો તમે જે કેટેગરીમાં આવતો એ તમારે સિલેક્ટ કરી લેવાનું, એટલે નીચે પણ એ કેટેગરી ઓટોમેટિક લખાયેલી આવી જશે। પછી આઈએસએ જેન્ડર જે લાગુ પડતો એ તમારે સિલેક્ટ કરી લેવાનો। પછી જો તમે ફિઝિકલ હેન્ડીકેપ હો તો તમે આઈએસએ સિલેક્ટ કરેલું હોય કે ન કર્યું હોય તો આનથી પણ તમે સિલેક્ટ કરી શકો છો। એટલે તમારે આ લખેલું હોય છે કઈ રીતની ડિસેબિલિટી છે એ તમારે જે પણ પ્રકારની ડિસેબિલિટી હોય આયા તમે સિલેક્ટ કરી શકો છો, અને એ જે ડિસેબિલિટી હોય કેટલા પર્સન્ટેજ છે તમારે આ બોક્સ ની અંદર લખી દેવાનું રહેશે। પછી જો તમે એસીબીસી માં આવતા હોય તો તમારે એક નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે હોય એનો નંબર આયે તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરવાનો થશે। એસીબીસી માં તમે જો ન આવતા હોય તો આ કઈ લાગુ નહીં પડે, અને જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ તમે ક્યારે કઢાવ્યું એ આ ડેટ લખવાની રહેશે। પછી આયે સરનેમ, એટલે કે આ બોક્સ ની અંદર આપણી જે સરનેમ હોય એ એન્ટર કરી દેવાની। પછી આપણું જે નામ હોય એ આ ફર્સ્ટ નેમ નું જે બોક્સ છે એની અંદર એન્ટર કરી દેવાનું રહેશે, અને આપણા પપ્પા નું નામ અથવા મિડલ નામ એટલે કે હસબન્ડ નું નામ જે લાગુ પડતું હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાનું, અને આ જે આખું નામ છે એ બને તો માર્કશીટ અથવા એલસી પ્રમાણે તે એન્ટર કરવું। પછી તમારું મમ્મી નામ હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાનું। પછી એડ્રેસ, આ બોક્સ ની અંદર તમારે આખું તમારું જે એડ્રેસ હોય એ તમારે એન્ટર કરી દેવાનું। પછી સિટી, એટલે કે તમારું ડિસ્ટ્રિક્ટ કયો છે એનાથી તમારે સિલેક્ટ કરી લેવાનું। પછી તમારો એરિયાનો પિનકોડ શું છે એ તમારે એન્ટર કરી દેવાનું। પછી લોકેશન, એટલે કે તમે જે જગ્યાએ રહેતા હોય, દાખલા તરીકે ગામમાં રહેતા હોય તમારા ગામનું નામ, કોઈ સિટીમાં રહેતા હોય તો એ સિટીનું નામ એ તમારે એન્ટર કરી દેવાનું। પછી મેરિટલ સ્ટેટસ, એટલે કે તમારું મેરિટલ સ્ટેટસ શું છે એ તમારે એનાથી સિલેક્ટ કરી લેવાનું। પછી મોબાઈલ નંબર, તો 10 આંકડાનો તમારો જે મોબાઈલ નંબર હોય એ આ બોક્સમાં તમારે એન્ટર કરી દેવાનો। પછી ઈમેલ આઈડી, તો ઈમેલ આઈડી જે તમારું હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાનું। પછી બર્થ ડેટ, તમારી જે બર્થ ડેટ હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાની, અથવા તમે આ કેલેન્ડર ઉપર ક્લિક કરશો તો આનાથી પણ તમે સિલેક્ટ કરી શકશો। પછી એક આ ઓપ્શન છે આરએમસી એમ્પ્લોય, એટલે કે તમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ની અંદર જોબ કરી રહ્યા હો તો આ તમારા ટિક કરી દેવાનું, અને જો ન કરતા તો કઈ ટિક કરવાનું નથી, અને જો જોબ કરતા હો તો તમારો જે એમ્પ્લોય કોડ હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાનું। પછી જો તમે કઈ સ્પોર્ટમાં તમારે સ્ટેટ લેવલનું સર્ટિફિકેટ હોય તો તમારે અહીંયા ટિક કરી દેવાનું, અને ન હોય તો એ ઓપ્શન કઈ તમારે ટિક કરવાની જરૂર નથી, અને જો તમારે સર્ટિફિકેટ હોય તો કઈ સ્પોર્ટ માટે તમારે આગળ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું, અને જે સ્પોર્ટ ડિટેલ બધી હોય એ તમારે આ બોક્સ ની અંદર એન્ટર કરી દેવાની। આટલું થઈ જાય પછી આપણે બીજો ઓપ્શન છે એપ્લિકન્ટ એજ્યુકેશન એન્ડ ક્વોલિફિકેશન ઇન્ફોર્મેશન, એની ઉપર ક્લિક કરી દેવાની। હવે અહીંયા આપણે એજ્યુકેશન ડિટેલ નાખવાની થશે, કઈ રીતે નાખવાની આપણે જોવી। તો અહીંયા પહેલો ઓપ્શન છે ડિગ્રીનો, તેની ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન આવશે ગ્રેજ્યુએશન એટલે અધર। હવે બીકોમ, બીએસસી, બીએ કે આની સિવાય કોઈ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમારે આની ઉપર ક્લિક કરી દેવાની, અને તમે જો કોઈ ગ્રેજ્યુએશન ઇક્વિવેલન્ટ કોર્સ કરેલો હોય કે એ કોર્સ એ ગ્રેજ્યુએશન ઇક્વિવેલન્ટ માન્ય છે તો તમારે અધર ઉપર ક્લિક કરી દેવાની। તો અહીંયા તમે જે કોર્સ કરેલો છે એનું નામ તમારે એન્ટર કરવાનું થશે, પણ એવો ઇક્વિવેલન્ટ કઈ કોર્સ કરેલો ન હોય તો તમારે સિમ્પલી ગ્રેજ્યુએશન ઉપર ટિક કરી દેવાની। પછી આ યુનિવર્સિટીનું નામ, એટલે કે તમે જે ગ્રેજ્યુએશન છે કઈ યુનિવર્સિટીમાંથી કરેલું છે એ યુનિવર્સિટીનું અહીંયા આખું નામ એન્ટર કરી દેવાનું। પછી આ છે પર્સન્ટેજ અથવા ગ્રેડ, એટલે કે તમારે ગ્રેજ્યુએશનમાં કેટલા પર્સન્ટેજ હતા તો એ તમારે એન્ટર કરી દેવાના, અને જો ગ્રેડમાં તમારું માર્કિંગ હોય તો એ તમારે ગ્રેડ એન્ટર કરી દેવાના। પછી પાસિંગ યર, એટલે કે તમે કયા વર્ષે પાસ કર્યું એ તમારે સિલેક્ટ કરી લેવાનું।
પછી કોર્સ ડ્યુરેશન એટલે કે એ જે તમે ગ્રેજ્યુએશન કોર્સ કર્યો હોય કેટલા વર્ષનો હતો એ તમારે એન્ટર કરી દેવાનું. પછી મેઇન સબ્જેક્ટ એટલે કે ગ્રેજ્યુએશનમાં તમારા કયા કયા મેઇન સબ્જેક્ટ હતા એના નામ તમારે એન્ટર કરી દેવાના. આ બધી માહિતી એન્ટર થઈ જાય પછી અહીં સેવનો એક બટન આપેલું છે નાની એવું, એની ઉપર ક્લિક કરી દેવાનું એટલે આ તમે જે માહિતી એન્ટર કરી સેવ થઈ જશે. હજી જો તમારામાં કંઈ ચેન્જ કરવાનું હોય તો એડિટ ઉપર ક્લિક કરીને તમે કરી શકો છો. અને આખી માહિતી ખોટી હોય તો ડિલીટ કરશો તો આખી માહિતી વહી જશે અને ફરીથી તમારે એન્ટર કરવાની થશે. હવે જો તમારે ગ્રેજ્યુએશન ઉપર પોસ્ટ ગ્રેજ્યુએશન કે કંઈ વધારાનું તમે કંઈ ભણેલા હોવ અને માહિતી એન્ટર કરવી હોય તો આ એક ઓપ્શન છે એડ એજ્યુકેશન ઇન્ફોર્મેશન, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું આ એક રો એડ થઈ જશે. હવે ઉપર જે રીતે આપણે માહિતી નાખી એ રીતે ત્યાંની અંદર તમારે નાખવાની થશે અને માહિતી નાખાઈ દે પછી સેવ ઉપર ક્લિક કરી દેવાની એટલે આ માહિતી એન્ટર થઈ જશે. એટલું થઈ જાય પછી આ ત્રીજો ઓપ્શન છે એપ્લિકન્ટ એક્સપિરિયન્સ ઇન્ફોર્મેશન, એના ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતનું બોક્સ આવી જશે. હવે આપણે આગળનું ફોર્મ ભર્યું એ પહેલાં તમે જો ચેનલમાં ન હો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે વોટ્સઅપ અને ટેલિગ્રામમાં પણ ચેનલ છે એમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને એમાં તમે જોડાઈ શકો છો જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. હવે જો તમારે કોઈ એક્સપિરિયન્સ એટલે કે અનુભવ હોય કોઈ જોબનો તો તમારે માહિતી એન્ટર કરી શકો છો. અને જો તમારે કોઈ એક્સપિરિયન્સ ન હોય કોઈ જોબનો તો તમારે કંઈ માહિતી એન્ટર કરવાની નથી. પણ અમુક પોસ્ટ એવી હતી કે જેની અંદર એક્સપિરિયન્સ કમ્પલસરી માંગેલો હતો તો તમારે એક્સપિરિયન્સ નાખવો ફરજિયાત છે. પણ અમુક પોસ્ટ એવી છે જેમ કે જુનિયર ક્લાર્ક તો એની અંદર કંઈ એક્સપિરિયન્સ નથી માંગેલો તો તમે આની અંદર એક્સપિરિયન્સ ડિટેલ એડ ન કરો તો પણ ચાલે. હવે જો તમારે આગળ એક્સપિરિયન્સ હોય અને નાખવાની થાય તો કઈ રીતે માહિતી નાખવાની, તો કે પેલો બોક્સ છે ઓર્ગેનાઇઝેશન નેમ, એની અંદર તમે જે કંપનીમાં જોબ કરી હોય એ કંપનીનું નામ અથવા કોઈ સંસ્થામાં જોબ કરી હોય તો એ સંસ્થાનું નામ તમારે એન્ટર કરી દેવાનું. પછી આ છે ડેઝિગ્નેશન એટલે કે તમે જે જગ્યાએ જોબ કરી એમાં તમારું ડેઝિગ્નેશન શું હતું એટલે કે પોસ્ટ કઈ હતી એ તમારે એ પોસ્ટનું અહીંયા નામ લખી નાખવાનું. પછી સેલરી ડોન એટલે કે તમારી ત્યાં સેલરી કેટલી હતી એ તમારે સેલરી એન્ટર કરી દેવાની. પછી આ છે એક્સપિરિયન્સ ફ્રોમ અને એક્સપિરિયન્સ ટુ એટલે કે તમે જ્યાં જોબ કરી એ તમારી જોબ ક્યારથી શરૂ થઈ હતી એ તમારે અહીં સિલેક્ટ કરી લેવાની અને એ જોબ છે તમે ક્યાં સુધી કરી. અને જો હાલમાં એ જોબ શરૂ હોય તો તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે જે તારીખ હોય એ તારીખ તમારે એન્ટર કરી દેવાની. આયા એક્સપિરિયન્સ મંથ એટલે કે ટોટલ તમારે કેટલા મહિનાનો અનુભવ છે ઓટોમેટિક લખેલો આવી જશે. બધી માહિતી એન્ટર થઈ જાય પછી તમારે સેવ બટન ઉપર ક્લિક કરી દેવાની એટલે આયા તમારી જે એક્સપિરિયન્સ ડિટેલ છે એડ થઈ જશે. હવે જો તમારે આગળ એક કરતા વધારે કંપનીનો અનુભવ હોય તો એ તમારે એડ કરવો હોય તો આ એડ એક્સપિરિયન્સ ડિટેલનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાની એટલે આ બીજી રો એડ થઈ જશે. હવે ઉપર જે રીતે આપણે માહિતી નાખી એ રીતે આની અંદર તમારે માહિતી એન્ટર કરવાની થશે અને સેવ ઉપર ક્લિક કરશો એટલે માહિતી સેવ થઈ જશે. એવી રીતે તમારે આગળ જેટલા પણ અનુભવ હોય તમે આ રીતે એડ કરી શકશો. પછી એક્સપિરિયન્સ ડિટેલ એડ થઈ જાય પછી આયા એક ઓપ્શન છે અપલોડ એપ્લિકન્ટ ફોટોગ્રાફ અને સિગ્નેચર, એની ઉપર ક્લિક કરી દેવાની એટલે હવે આપણો આ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું થશે. અને આ જે ફોટો અને સિગ્નેચર છે એ તમારે જેપીજી જેપીજી અથવા પીએનજી ફાઇલમાં તે અપલોડ કરવાનો અને એની સાઇઝ તમારે 15 KB થી નીચે રાખવાની રહેશે. હવે ફોટો અપલોડ કરવા માટે ચોઇસ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે જ્યાં તમારો ફોટો પડ્યો હોય તમારે સિલેક્ટ કરી લેવાનો એટલે આ સાઇડમાં એ તમારો ફોટો આવી જશે. એવી રીતે તમારે સિગ્નેચર પણ સિલેક્ટ કરી લેવાની એટલે આ સિગ્નેચર પણ આવી જશે. એટલું થઈ જાય પછી આ ડિક્લેરેશન ઉપર યસ ટીક હશે તેમ રહેવા દેવાની અને પછી સેવ એન્ડ સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાની. હવે જો તમારે અત્યારે આગળ ફોર્મ ભરવા ન માંગતા હો તો તમે ખાલી સેવ કરશો એટલે તમારું ફોર્મ ત્યાં સ્ટોપ થઈ જશે. પછી તમારે એડિટ એપ્લિકેશન ઉપર જઈને સબમિટ આપવાનું રહેશે. પણ જો બધી માહિતી આપણે ઉપર નાખી ઓકે જ હોય તો આપણે સેવ એન્ડ સબમિટ બટન ઉપર જ ક્લિક કરી દેવાનું અને આની ઉપર ક્લિક કરશો એટલે એક તમારો કન્ફર્મેશન નંબર છે એ તમારા મોબાઈલ નંબર ઉપર તમને મેસેજ કરી દેવામાં આવશે. તમે સેવ એન્ડ સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે પાછો આ રીતે પેજ આવી જશે. હવે આપણે ફી પેમેન્ટ ભરવાની થશે. ફી નહીં ભરો ત્યાં સુધી આપણે જે ફોર્મ ભર્યું છે ફાઇન અને સબમિટ નહીં થાય એટલે ફી ભરવા માટે આ જે ઓપ્શન આપેલો છે ફી પેમેન્ટનો એની ઉપર ક્લિક કરી દેવાની. પછી આપણો એપ્લિકેશન નંબર જે આવ્યો હોય એ તમારે આખો આ એન્ટર કરી દેવાનો. પછી આ તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરી દેવાની, આ તમારો મોબાઈલ નંબર એ એન્ટર કરી દેવાનો અને પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી દેવાની એટલે આ બધી આપણી માહિતી આવી જશે. અને આપણે કેટલી ફી ભરવાની થશે એ પણ લખેલી આવી જશે. જો તમે અનામતમાં આવતા છો તો 2800 આવશે અને બિન અનામતમાં છો તો તમારે 500 રૂપિયા ફી ભરવાની થશે. હવે ફી ભરવા માટે પે નાવનો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતનું એક બિલ ડેસ્ક ઓપન થઈ જશે. હવે તમારે જેનાથી પેમેન્ટ કરવું હોય એ અલગ અલગ ઓપ્શન આપેલા છે, નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, ક્યુઆર કોડ, યુપીઆઈ વગેરે ઓપ્શન આપેલા છે. તમારે જેનાથી પણ પેમેન્ટ કરવું હોય તમારે સિલેક્ટ કરીને મેક પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું પેમેન્ટ થઈ જશે અને એની એક સ્લીપ પણ જનરેટ થશે. એ તમારે ડાઉનલોડ કરીને સાચી રાખવાની આગળ જરૂર પડશે. હવે ફી ભરાઈ જાય એટલે પાછું આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે ફી ભરાઈ ગયા પછી આપણું ફોર્મ આખું ફાઇનલ સબમિટ થઈ ગયું છે. હવે આપણે જે ફોર્મ ભર્યું એની પ્રિન્ટ કાઢવા માટે પ્રિન્ટ એપ્લિકેશનનો ઓપ્શન આપેલો છે એની ઉપર ક્લિક કરી દેવાની એટલે
पाछो आ रीतनो पेज आवशे एमां ऊपर आपणो एप्लिकेशन नंबर एंटर करी देवानो आ डेट ऑफ बर्थ ने आ मोबाइल नंबर एंटर करीने प्रिंट एप्लिकेशन ऊपर क्लिक करी देवानी एटले तमे जे फॉर्म भर्युं छे ई साइडमां ओपन थई जशे ई तमारे साचवीने राखवानुं एनी आपणे आगळ जरूर पड़शे। तो आ हती संपूर्ण माहिती जे राजकोट म्युनिसिपल कोर्पोरेशन नी अंदर विविध पोस्ट आवी छे एमां ऑनलाइन फॉर्म कई रीते भरवुं। हजी जो तमने कंई ख्याल न होय अथवा तमे फॉर्म भरो अने कंई मुश्किली पड़े तो तमे कॉमेंट बॉक्स में जणावी शको छो, आपणे 100% एनो आंसर आपीशुं। અને તમે જો ચેનલમાં નવા હો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ વિડીયો તમને સમયસર મળતા રહે અને બીજાને પણ આ વિડીયો શેર કરજો। તો આજ માટે બસ એટલું જ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બધાને જય હિન્દ, થેન્ક યુ, આભાર।